નમસ્કાર મિત્રો, અમારી ચેનલ લીલા જાયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું ઘરે મકાઈમાંથી પોપકોર્ન બનાવવાની રેસીપી। તો પોપકોર્ન બનાવવા માટે મેં અહીં લીધી છે 3/4 કપ મકાઈ। પોપકોર્ન બનાવવા માટે જે સ્પેશિયલ મકાઈ આવે છે તે જ આપણે લેવાની છે। આ રીતના નાના અને લાંબા દાણાવાળી મકાઈ લેવાની છે। પછી જોઈશે 1/4 કપ તેલ, 1 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન હળદર। હળદર ઓપ્શનલ છે, જો પસંદ ન હોય તો નાખવાની જરૂર નથી। તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર કુકર મૂકીશું। કુકરમાં ધાણી એકદમ સરળતાથી બની જાય છે। કુકરના ઢાંકણની સીટી અને રબરની રિંગ હટાવી લઈશું। હવે આપણે કુકરમાં તેલ નાખીશું। ગેસની ફ્લેમ ધીમી રાખીશું। તેલ ગરમ થાય એટલે તેમાં પોપકોર્નની મકાઈ નાખીશું, મીઠું નાખીશું, હળદર નાખીશું, તેને બરાબર મિક્સ કરી લઈશું। હવે ધાણી ફૂટે ત્યાં સુધી વેટ કરીશું। ધાણી જ્યારે ફૂટવા લાગે ત્યારે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 1 મિનિટ માટે તેને બંધ રહેવા દઈશું। એક મિનિટ પછી તેને આ રીતે બરાબર હલાવી લઈશું અને બીજી 1 મિનિટ સુધી તેને ગેસ ઉપર મૂકીશું। 2 મિનિટ થઈ જાય એટલે ગેસ બંધ કરીને કુકરનું ઢાંકણ ખોલીશું અને તમે જોઈ શકો છો કે ધાણી કેવી સરસ ફૂટી છે અને ક્રિસ્પી પણ બની છે। આપણા સરસ મજાના પોપકોર્ન સર્વ કરવા માટે તૈયાર છે। આટલી સરળતાથી આપણે પોપકોર્ન ઘરે બનાવી શકીએ છીએ। આ રીતે પોપકોર્ન ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।